નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર આ સબ્જેક્ટ ઉપર આપણે અભ્યાસ કરી રહ્યા હતા, જેમાં આપણે અગાઉમાં અર્થશાસ્ત્રના આલેખ આ ચેપ્ટરની અંદર આવતા મહત્ત્વના મુદ્દાઓ જેમ કે આકૃતિ અને આલેખનો તફાવત, આ ઉપરાંત આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો, તેમનું મહત્ત્વ શું છે, આ ઉપરાંત એક આપણે સમય આધારિત રેખાકૃતિ પણ બનાવી ચૂક્યા છીએ. હવે મિત્રો, આજે નવો મુદ્દો આપણી સામે આવે છે, એ છે કંઈક આલેખ પ્રકારનો છે. અહીં સ્તંભ આકૃતિ અને તેના પ્રકારો આ દર્શાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સ્તંભ આકૃતિ એટલે શું? તો કે કોઈ એક ચલના મૂલ્યને આકર્ષક રીતે રજૂ કરવા માટે ઊભા કે આડા સ્તંભ ઉપર એક્સ અને વાય ધરી ઉપર જે આલેખ કે જે ચિત્ર નિર્માણ પામે છે એને આકૃતિ કે સ્તંભ આકૃતિ તરીકે ઓળખવામાં આવે. મિત્રો, સ્તંભ આકૃતિ છે એ ત્રણ પ્રકારની હોય છે: સાદી સ્તંભ આકૃતિ, પાસેની સ્તંભ આકૃતિ અને વિભાજિત સ્તંભ આકૃતિ. સાદી સ્તંભ આકૃતિની અંદર અહીંયા આપણે વાત કરીએ પ્રથમ તો જેમ કે કોઈ એક આધાર, પ્રદેશ, સમયગાળો વગેરે માટે ચલના મૂલ્યની સરખામણી આકર્ષક રીતે રજૂ કરવામાં આવે અને જે ચિત્ર નિર્માણ પામે એને સાદી સ્તંભ આકૃતિ કે સાદો સ્તંભ આલેખ તરીકે ઓળખવામાં આવે. શું કહેવામાં આવ્યું છે મિત્રો? તો કે જે કોઈ એક આધાર શું છે? તો કે અહીં મેં તમને એક ચોકલેટ બોક્સનું ઉદાહરણ આપ્યું છે. એ ચોકલેટ બોક્સને જે છે એ સમયગાળાની સાથે સમયગાળાને આધાર દર્શાવવો હોય કે કયા સમયે કેટલું વેચાણ થયેલું છે, તો એ આધારને જે છે એ એકંદરે એક આકર્ષક રીતે રજૂ કરવામાં આવે. એના ચલના મૂલ્યની સરખામણીને, ચલનું મૂલ્ય શું? તો કે જે ટકાવારી છે એ ટકાવારી એકંદરે ક્યાંથી ક્યાં સુધીની છે એને આકર્ષક રીતે રજૂ કરવામાં આવે એવી જે કોઈ આકૃતિ નિર્માણ પામે એને સાદી સ્તંભ આકૃતિ તરીકે ઓળખવામાં આવતી હોય છે. એટલે પહેલી વસ્તુ એક છે કે અહીં એક માર્કમાં પ્રશ્ન પૂછવામાં આવ્યો હોય કે કોઈ એક ચલના મૂલ્યને આકર્ષક રીતે રજૂ કરવા માટે, જેમાં સમયગાળો, પ્રદેશ વગેરે બાબતને છે એ આકર્ષક રીતે રજૂ કરવા માટે બનાવતી આકૃતિ એ છે સાદી સ્તંભ આકૃતિ. એમાં અહીં એક ઉદાહરણ આપ્યું છે કે કોઈ એક દુકાનદાર દ્વારા દર 2 મહિનામાં સમયગાળાની અંદર ચોકલેટ બોક્સનું કેટલું વેચાણ થઈ રહ્યું છે. આપણે જાણીએ છીએ આ પ્રકારની આકૃતિ છે, યાદ રાખજો. એટલે આ પ્રકારની આકૃતિ એ સામાન્ય લોકોને સમજવામાં સરળ પડશે. જો અહીં ચિત્ર બનતું હોય કે કઈ બિલ્ડિંગ હું શબ્દ એટલા માટે વાપરીશ કે આ પ્રકારના સ્તંભ છે એ આપણને ઊંચાઈ એક પ્રકારના કોઈ શહેરની અંદર, નગરની અંદર આવેલી બહુમંજિલા ઇમારતો જેવા લાગશે. કયા સમયગાળા દરમિયાન સૌથી વધુ ઊંચાઈ છે અને કયા સમયગાળા દરમિયાન થોડીક ઊંચાઈ ઓછી જોવા મળી? તો આપણે જાણીએ છીએ કે સૌથી વધુ ઓછી જે છે એ ઊંચાઈ છે એ તમને નવેમ્બર-ડિસેમ્બરમાં જોવા મળી છે. હવે જાણો છો આપણે કે નવેમ્બર-ડિસેમ્બરમાં ઊંચાઈ ઓછી છે એટલે સીધો જોવાવાળો વ્યક્તિ છે એ પહેલું માર્કિંગ એ કરશે કે ફલાણા ભાઈની કંપની કે આ વ્યક્તિની કંપની કે આ વ્યક્તિના ચોકલેટ બોક્સના વેચાણ આ સમયગાળા દરમિયાન ઓછા વેચાય છે. પછી એના આધારે બીજું તારણ આવશે કે શા માટે ઓછા વેચાણ થાય છે? તો કે ભાઈ શિયાળા ઋતુ હોવાને કારણે કદાચ આ તબક્કા દરમિયાન ચોકલેટનું વેચાણ ઓછું થઈ શકે. જેમ કે આઈસ્ક્રીમની સામે અનેક પ્રકારની સમસ્યા કે પડકારો હોય. અમુક વ્યવસાય છે એ ઋતુઓને આધારે ચાલતા હોય છે. એમાં ઋતુને આધારે આઈસ્ક્રીમનું વેચાણ છે એ એકંદરે ઉનાળા ઋતુમાં પુષ્કળ થશે, પણ શિયાળા અને ચોમાસામાં આ પ્રમાણ થોડું ધીમે ધીમે ઘટવા લાગશે. હવે વાત કરીએ જોજો તો જે ભાઈ વ્યક્તિ દુકાનદાર દ્વારા છે એ ચોકલેટ બોક્સનું વેચાણ થઈ રહ્યું છે એ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં કેટલું છે? તો કે 35 બોક્સનું વેચાણ કરી રહ્યો છે. એકમમાં વાત કરીએ છીએ. માર્ચ એપ્રિલમાં 60 બોક્સનું વેચાણ કરે છે. મે જૂનની અંદર સૌથી જેને કહી શકાય કે હાઈએસ્ટ 65 બોક્સનું વેચાણ કરે છે કે આ તબક્કા દરમિયાન ભારતની અંદર ઉનાળા ઋતુ હોય છે, ચોકલેટ બોક્સનું વેચાણ આ તબક્કા દરમિયાન વધુ થયું છે. ફરી પાછો જુલાઈ ઓગસ્ટ આવતા વેચાણ ઘટે છે અને 40 થાય છે. સપ્ટેમ્બર ઓક્ટોબર એટલે ધીમે ધીમે ભારતની અંદર કહી શકાય કે સપ્ટેમ્બર ઓક્ટોબર નિર્વતન ઋતુ, પાછા ફરતા મોસમી પવન ઋતુ કહી શકાય કે આ દરમિયાન ગરમીનું પ્રમાણ વધુ હોય તો ચોકલેટ અને આઈસ્ક્રીમનું વેચાણ પણ આપોઆપ ધીમે ધીમે વધી જાય છે. એટલે ફરી પાછો એ 50 થાય છે. પણ જેવો નવેમ્બર-ડિસેમ્બર આવે છે એટલે શિયાળાની ઋતુ આવવાને કારણે ભારત જેવા દેશની અંદર ફરી પાછું ચોકલેટ બોક્સનું વેચાણ ઘટી જાય છે. તો હવે કોઈ એક કંપનીને અહીં પ્રેઝન્ટેશન દ્વારા સર્વે કરવું હોય કે કયા સમયગાળા દરમિયાન ચોકલેટ બોક્સનું વેચાણ વધે છે, તો ઉત્પાદનની પ્રક્રિયામાં ઉત્પાદન ક્યારે વધારી શકાય, એટલા માટે કંપનીએ ક્યારે વધુ ઉત્પાદન કરવું જોઈએ, તો એનો સરળતાથી ક્યાસ આ બાબત ઉપરથી કાઢી શકાય. હવે યાદ રાખજો, આપણે બનાવ્યો આલેખ, તો આલેખ બનાવતી વખતે આપણે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખી? મિત્રો યાદ રાખજો, મેં કરેલી ભૂલ તમે નહીં કરતા. મેં અહીં એક આકૃતિ કે આલેખ બનાવતી વખતે ભૂલ કરી છે. શું ભૂલ કરી છે? વિચારો 2 મિનિટ માટે. તમે મગજની અંદર વિચારશો તો આપણી પાસે સમય એટલો બધો નથી 2 મિનિટનો વિચારવાનો, પરંતુ આપણે
આમાં જોશું તો અહીં મેં ભૂલ કરી છે. જોનાર વ્યક્તિ, આકૃતિ કે આલેખ બનાવનાર વ્યક્તિ તમારા માર્ક ક્યાં કાપશે? હું અગાઉ પણ ચર્ચા કરી ગયો છું. અહીં આપણે શું દર્શાવતા ભૂલી ગયા? સ્પષ્ટતા કરતા ભૂલી ગયા. શું સ્પષ્ટતા કરવાની હતી? એક્સ આડી અને ઊભી, એક્સ અને વાય ધરી ઉપર છે. એક્સ ધરી ઉપર શું છે? સમયગાળો. એક્સ બરાબર સમયગાળો શેનો છે? મહિનાઓનો છે. હા મિત્રો, એક વસ્તુ ખાસ ખ્યાલ રાખવા જેવી છે કે અહીં જે મેં આલેખ બનાવ્યો છે ને, એ આલેખની બે સ્તંભની વચ્ચેનો જે ગાળો છે એટલે કે પહોળાઈ છે એ સરખી હોવી જોઈએ. પણ માફી ચાહું છું, આ કાલ્પનિક છે, બોર્ડ ઉપર છે, એટલે અહીં તમે જોશો તો અહીં થોડી પહોળાઈની અંદર થોડી સમસ્યાઓ જોવા મળે, જે હું સ્વીકારું છું. પણ હંમેશા આપણી પાસે જ્યારે આલેખ છે એ ગ્રાફ પેપર અંદર બનાવવાનો છે. બોર્ડની પરીક્ષામાં આપણને ગ્રાફ 15મા પેજ ઉપર, બોર્ડની પરીક્ષામાં સપ્લી ઉપર ગ્રાફ છપાયેલો હોય છે. ત્યાં આપણે આપણી પાસે તબક્કાઓ જે છે એ એકંદરે જગ્યા ફિક્સ હોય છે ત્યાં, એટલે આપણને ખ્યાલ આવી જશે. તો અહીં એ પણ લખવું પડે એક્સ બરાબર સમયગાળો અને વાય બરાબર શું છે? તો કે વાય બરાબર વેચાણ. શેનું વેચાણ છે? તો કે ચોકલેટ બોક્સનું છે. જે હોય તે આપણે લખી શકીએ છીએ. બીજું, અહીં જોનાર વ્યક્તિને માપ જોવું હશે તો એના માટે પણ એને આ અભ્યાસ કરવો પડશે કે વાય બરાબર વેચાણ. તો અહીં લખી નાખશું 1 સેમી બરાબર 10 બોક્સ. આ છે એ કાલ્પનિક છે. આપણે જો આને 1 સેમી લેખે ગણીએ તો 10, 20, 30, 40, 50, 60, 70 એટલે 10 બોક્સનું વેચાણ 1 સેમીએ થઈ રહ્યું છે કે વધી રહ્યું છે, આ કહી શકાય. હવે આપણે વિશ્લેષણ કરતા હતા ત્યારે વિશ્લેષણ કરતી વખતે પણ જ્યારે આકૃતિ કે આલેખનું વિશ્લેષણ થતું હોય ત્યારે મેં તમને હંમેશા કીધું એમ પહેલો પોઈન્ટ શું યાદ રાખશું? ઉપરોક્ત આલેખ છે એ ઉપરોક્ત આલેખમાં એક્સ ધરી પર સમયગાળો છે અને વાય ધરી પર ચોકલેટ બોક્સનું વેચાણ દર્શાવવામાં આવ્યું છે. કોઈ એક કંપની કે કોઈ એક દુકાનદાર દ્વારા ચોકલેટ બોક્સનું સૌથી ન્યૂનતમ વેચાણ છે એ વર્ષના અંતે એટલે કે નવેમ્બર ડિસેમ્બરમાં થઈ રહ્યું છે. એવી જ રીતે પ્રારંભિક તબક્કો નવેમ્બર ડિસેમ્બર બાદ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં પણ થોડું વધી અને 35 થાય છે. આ કંપની કે આ દુકાન દ્વારા, જે હોય તે કંપની હોઈ શકે કે દુકાન હોઈ શકે, દુકાનદાર દ્વારા કે કંપની દ્વારા સૌથી વધુ વ્યાપક પ્રમાણમાં વેચાણ છે એ મે જૂનની અંદર થઈ રહ્યું છે. એટલે કંપની આ સમય દરમિયાન વધુ પ્રમાણમાં નફો પ્રાપ્ત કરી છે કે દુકાનદાર આ સમય દરમિયાનમાં સારી આવી આવક પ્રાપ્ત કરી રહ્યો છે. બાકીના તબક્કા દરમિયાન છે એ વેચાણ મધ્યમ રહે છે. માર્ચ એપ્રિલમાં વેચાણ વધે છે, ફરી પાછું જુલાઈમાં ઘટે છે, વળી પાછું સપ્ટેમ્બર ઓક્ટોબર આવતા શિયાળો આવતા આ વેચાણ ઘટે છે. તો મિત્રો, એક વિશ્લેષણ કરવાનું હોય છે. એ વિશ્લેષણ આપણે સારું અને આકર્ષક કરવાનું છે. ઘણી વખત વિદ્યાર્થી મિત્રો એટલી માત્રામાં વધુ વિશ્લેષણ કરી નાખે છે તો આલેખ જોનાર વ્યક્તિ એ વિશ્લેષણ ઉપર એટલું બધું ખાસ ભાર આપતો નથી. ટૂંકું અને ટચ, ખૂબ જ સરળ અને સ્પષ્ટ ભાષામાં 4 કે 5 મુદ્દાની અંદર એનું પૃથ્થકરણ જો આપણે કરી નાખશું તો જોનાર વ્યક્તિને એ તાત્કાલિક મગજમાં બેસે છે. એટલે આ છે સાદી સ્તંભ આકૃતિ. સાદી સ્તંભ આકૃતિની અંદર સિમ્પલ વસ્તુ છે કે એક જ સ્તંભ હોય છે. કોઈ પણ એક સમયગાળા એટલે કે એક આધાર ઉપર એક જ સ્તંભ દોરવામાં આવેલો હોય. આવી આકૃતિને કેવી આકૃતિ કહેવાશે? સાદી સ્તંભ આકૃતિ. ત્યારબાદ આવશે એ હશે 5 પાસેની સ્તંભ આકૃતિ. આ આકૃતિની અંદર 5 પાસેની સ્તંભ આકૃતિની અંદર કોઈ એક આધાર ઉપર ચલનું એક કરતાં વધુ વર્ગો માટેનું મૂલ્ય દર્શાવવામાં આવતી આકૃતિ એટલે 5 પાસેની સ્તંભ આકૃતિ. શું કીધું મિત્રો? કોઈ એક આધાર ઉપર, આધાર માની લો કે સમયગાળો છે જે એક્સ ધરી ઉપર છે, એક કરતાં વધુ વર્ગો. અહીં એક ઉદાહરણ આપ્યું છે, દુકાનમાં ચોકલેટ બોક્સનું વેચાણ નાના, મોટા કે મધ્યમ કેટલા પ્રમાણમાં થઈ રહ્યું છે તે. હવે આ એક કરતાં વધી જાય છે. આપણે સાદી સ્તંભ આકૃતિની અંદર શીખી ગયા છીએ કે તેની અંદર માત્ર એક જ વર્ગ હોય છે કે એક સમયગાળાને આધારે કોઈ એક ચલનું મૂલ્ય માત્ર આકર્ષક રીતે રજૂ કરવામાં આવ્યું છે. સાદી માહિતી છે, એક જ માહિતી છે, એને એક્સપ્લેન કરવાની હતી. અહીંયા એક કરતાં વધારે માહિતી જ્યારે ભેગી થાય અને એને એક એટલે કે એક્સ ધરી ઉપર કોઈ એક આધાર એટલે કે સમયગાળા ઉપર દર્શાવવાની થાય, વર્ષ હોય કે મહિના હોય એની ઉપર દર્શાવવાની થાય, ત્યારે જે એક કરતાં વધુ જે છે એ આલેખ સ્તંભ બને. એવા પ્રકારની આકૃતિ કે આલેખને 5 પાસેની સ્તંભ આકૃતિ કે 5 પાસેનો સ્તંભ આલેખ તરીકે ઓળખી શકાય. મિત્રો, આ તો ખાલી માત્ર અહીંયા આ વાત કરીએ. આપણે સાક્ષરતાનું પ્રમાણ સ્ત્રી અને પુરુષમાં એનો પણ 5 પાસેનો સ્તંભ આલેખ બનાવી શકીએ. એક સ્તંભ ઉપર સ્ત્રીઓનું સાક્ષરતાનું પ્રમાણ અને એક સ્તંભ ઉપર પુરુષોનું સાક્ષરતાનું પ્રમાણ, જાતિ પ્રમાણ ગુજરાતનું અને આખા ભારતનું,
એ પણ બનાવી શકાય. ગુજરાતનો આર્થિક વિકાસ અને બિહારનો અને મહારાષ્ટ્રનો આર્થિક વિકાસ એનો પણ આપણે એટલે અસંખ્ય વસ્તુઓ છે એવી કે જેને આપણે એક કરતાં વધુ વર્ગોની અંદર વહેંચી અને તેનું મૂલ્ય દર્શાવી શકીએ છીએ. એવા પ્રકારની જે આકૃતિ બને એને 5-5ની સ્તંભ આકૃતિ કહી શકાય. પ્રેઝન્ટેશન કરનાર વ્યક્તિને સામેવાળા વ્યક્તિને સમજાવવો હોય તો એના માટે આ બધી વસ્તુઓ લખાણમાં આપશે એને, તો એને સમજવામાં થોડી વાર લાગશે, થોડું અઘરું થશે, થોડું અટપટું થશે. માની લો કે કોઈ વ્યક્તિ બહુ ઓછી આંકડાકીય માહિતી ધરાવે છે કે આંકડાશાસ્ત્રનું એટલી માત્રામાં જ્ઞાન ધરાવતો નથી, તો એને વાંચનાર વ્યક્તિને એ વસ્તુ સમજવામાં થોડી તકલીફ પડશે. પણ જો એને કોઈ એવા એક ચિત્ર દ્વારા દર્શાવવામાં આવે, અહીં તમારી સામે મેં એક દુકાનદાર દ્વારા દર 2 મહિનાના સમયગાળામાં વિવિધ માપના ચોકલેટ બોક્સનું વેચાણ કેટલું થાય છે, જેમ કે નાના બોક્સ, મધ્યમ બોક્સ અને મોટા બોક્સ. નાના બોક્સ કયા સમયગાળા દરમિયાન કેટલા વેચાણા, મધ્યમ બોક્સ કેટલા વેચાણા અને મોટા પાયાના બોક્સ કેટલા વેચે છે એની વાત કરીએ તો સૌથી વધુ તમે છે એ આમાં જોશો તો મોટા ભાગના સ્તંભની ઊંચાઈઓ તમે જોશો તો અહીં 3 રંગ દ્વારા મેં એને દર્શાવવાનો પ્રયાસ કર્યો છે. બ્લુ, ઓરેન્જ અને યલો, આ 3 રંગથી જે છે એ આપણે આલેખને આકર્ષક બનાવવા માટે વિવિધ રંગનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. મિત્રો યાદ રાખજો, જોનાર વ્યક્તિને એ આલેખ આકર્ષક લાગે અને સમજવામાં સરળતા પડે, સ્પષ્ટ અને સુઘડ કે સ્વચ્છ બને એ માટે આપણે વિવિધ રંગોનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. તો તમે જોશો મિત્રો કે આ આલેખની અંદર સૌથી વધુ વ્યાપક પ્રમાણમાં જો એવરેજ ઊંચાઈ જોશું તો એ છે બ્લુ લાઇન, એટલે કે નાના બોક્સના વેચાણની છે. સૌથી વધુ જે છે એ હાઈએસ્ટ છે એ 60 છે, જે નવેમ્બર-ડિસેમ્બરની અંદર નાના બોક્સનું થયેલું વેચાણ છે. હવે મિત્રો વાત કરીએ તો જાન્યુઆરી-ફેબ્રુઆરીની અંદર નાના બોક્સનું વેચાણ છે એ 30 છે, મધ્યમ બોક્સ છે એ 15 અને મોટા બોક્સ છે એ 25 છે. એટલે કહેવાનો મતલબ અહીં આવે છે કે નાના બોક્સ અને મોટા બોક્સ એ વધુ વેચાય, જ્યારે મધ્યમ કદના બોક્સનું વેચાણ થોડું ઓછું રહ્યું છે. માર્ચ-એપ્રિલની વાત કરીએ તો 40, 25 અને 50 અહીં પણ આ વસ્તુ જોવા મળી. 40 છે એ નાના પાયાના બોક્સ છે, 25 છે એ મધ્યમ કદના છે અને 50 છે એ મોટા બોક્સનું વેચાણ છે. એટલે સૌથી વધુ જે છે એ અહીંયા પણ એ વસ્તુ જોવા મળી, નાના અને મોટા બોક્સનું વેચાણ. આવી જ રીતે જે છે એ એકંદરે મે અને જૂનમાં જોશું તો 25, 25 અને 35 એનું પ્રમાણ જોવા મળે છે. એટલે અહીં ફરી પાછું એ જોવા મળ્યું, નાના બોક્સ અને મોટા બોક્સનું વેચાણ વધુ છે પણ મધ્યમ બોક્સના વેચાણનું કેવું છે, ઓછું રહે છે. કંપની સરવાળે તમે જોશો, બધા આલેખ તમે તપાસશો, જુલાઈ-ઓગસ્ટમાં 25, 15, 10 અહીં થોડા મોટા બોક્સનું વેચાણ ઘટી રહ્યું છે પણ નાના બોક્સનું વેચાણ હંમેશા વધી રહ્યું છે. સપ્ટેમ્બર-ઓક્ટોબરમાં 40, 20, 25 ફરી પાછો આ વસ્તુ આપણી સામે આવીને ઊભી રહી. 40 બોક્સ છે એ નાના બોક્સ છે એનું વેચાણ થઈ રહ્યું છે અને મોટા બોક્સનું વેચાણ 25 છે, જ્યારે મધ્યમ છે એ 20 છે. એટલે ફરી પાછા નાના બોક્સ અને મોટા બોક્સ આ બેયનું વેચાણ વધે છે. સૌથી વધારે પ્રમાણમાં જો નાના બોક્સ વેચાણા હોય તો એ છે નવેમ્બર-ડિસેમ્બર, જે 60 બોક્સ વેચાણા હતા એની સામે આ સમયગાળો એક એવો આવ્યો નવેમ્બર-ડિસેમ્બરમાં કે મધ્યમ કદના બોક્સ હતા એ સૌથી વધુ આ વર્ષ દરમિયાન વેચાણા, એટલે કે 40 બોક્સ. તમે ઉપરની આંકડાકીય માહિતી જોશો તો 40થી વધુ ક્યારેય બોક્સ વેચાણા જ નથી. અને અહીં નાના બોક્સની વાત કરીએ તો 60થી વધુ ક્યારેય વેચાણ છે, 60 છે એ હાઈએસ્ટ છે. અહીં છે એ 20 બોક્સ મોટા બોક્સ વેચાય છે. એટલે અહીં થોડું જોવા મળશે કે મોટા બોક્સ નવેમ્બર-ડિસેમ્બરમાં વેચાણ ઘટ્યું છે. તો કહેવાનો મતલબ એ છે કે કંપનીએ કયા તબક્કા દરમિયાન મોટા બોક્સનું ઉત્પાદન વધુ પ્રમાણમાં કરવું કે ઘટાડવું, આનાથી જે છે એ કંપની કે દુકાનમાં ચોકલેટ વેચનાર વ્યક્તિને પણ ખ્યાલ આવે છે કે આ સમયગાળો જ્યારે આવે ત્યારે એ સમયગાળા દરમિયાન મારે કયા પ્રકારના બોક્સનું ખરીદી કરવી જોઈએ, જેથી હું એને વેચી શકું અને પડતર ન રહીએ કે મને નફો વધુ પ્રમાણમાં મળે. મિત્રો આજે આપણે સાદી સ્તંભ આકૃતિ અને 5-5ની સ્તંભ આકૃતિ આ બેનો અભ્યાસ કર્યો છે. આમ તો તમારા માટે આ સરળ છે કારણ કે તમે ધોરણ 11માં આ વસ્તુનો અભ્યાસ કરીને આવ્યા જ છો, પણ છતાંય આજે આપણે આ વસ્તુનો અભ્યાસ કર્યો છે. હવે આજે જે આ બે આકૃતિ અને આલેખ બનાવવામાં આવ્યા છે, આવા જ તમારે આકૃતિ જે છે એ સાદી આકૃતિ અને 5-5ની સ્તંભ આકૃતિ આપની ફેરબુકની અંદર છે એ લખવાની છે, જેમાં આપની PDF ફાઇલની અંદર અલગ પ્રકારના આકૃતિને આલેખ આપ્યા છે. સેમ એ પ્રકારના આકૃતિ કે આલેખ જે છે સાદી અને 5-5ની આ બંને તમારે ફેરબુકની અંદર PDF ફાઇલમાંથી ચેક કરી અને લખવાના છે. આનો લેક્ચર આપણે સમાપ્ત કરીએ છીએ. ધન્યવાદ.